જય શ્રી કૃષ્ણ. કેમ છો બધા? મજામાં ને? સ્વાગત છે મારા એક નવા બ્લોગમાં. અને જો મેં બધા અત્યારે આપણે ઘરનું કામ બધું થઈ ગયું છે ને, અમારે અત્યારે થવાનું છે મારા મોટા સસરાને ઘરે, કેમ કે ત્યાં છે રાંદરમાં અને કથા ને એવું બધું છે. એટલે જો કૃષ્ણ અને મમ્મી પપ્પા એ વયા ગયા તો અમારે બે જો અમે તે તો તૈયાર થાય છે ને, હું તૈયાર થઈ ગઈ છું, અમારે જવાનું છે. તો તમારે તૈયાર થઈ ગયા કે? અહીંયા આપણે ઘરનું કામ તો બધું થઈ ગયા, જવાનું એટલે આપણે ફટાફટ થઈ તો એ દોડતા દોડતા આપણે મોડું થઈ ગયું. હાલો જાય. હજી બાકી છે? સાંજે પાછા બદલાય જો. મારે પાસે હાલના સાડી બદલાવાની છે એટલે આપણે સાંજે પાછી બીજી સાડી પહેરશું. તો જો હું વિડીયો ઉતારતી હતી ને ત્યાં મને એવું લાગ્યું કે મેં પાછો મારો વિડીયો જોઈને ત્યાં એવું લાગ્યું કે નહીં મારો સીધો છે, આમ ત્રાહો છે. તો જો આપણે પાછો વીખીને પાછો મસ્ત બનાવી લીધો તો હાલો જો રીતે ઉપર ફોન ને એવું લેવા ગયા છે પછી લઈ આવે પછી આપણે નીકળીએ. એટલી વાર તો ભાયું નહીં ન લાગે, એટલી વાર તો મારે લાગે કે નવી કઈ હેરસ્ટાઈલ વાળવી કે. હાલો જલ્દી કરો. તાળું ખોલ્યો ને, જલ્દી કરો. બસ થઈ ગયા, બસ બહુ મોટો થઈ ગયો ને. તો હાલો તમે જાય. તો જો આજે છે બીજો દિવસ અને મારે તમને ખબર જ છે કાલે તો અમારે મોટા સસરા ત્યાં હતા માતાજીની કથા ને એવું હતું એટલે આપણે કપડાને એટલા બધા મેં ધોયા ને કે બપોર ને મને ફટાફટ બધું કામ કર્યું. તો જો આપણે બપોર થઈ ગયા અમે અત્યારે હું ને કૃષ્ણા જાય છે સ્વામી મંદિરે. તો જો અમે જાય ગઈ હતી કૃષ્ણ જો કે મમ્મી પાછું મારો આખો વિડીયો બનાવી. તો જો કૃષ્ણ કેમ ઉતરે એમ ઉતરે કીધું
કૃષ્ણ જો રસ્તામાં વાતો કરતી કરતી થઈ ગયો. કૃષ્ણ જો બધી કહેતી જાય કાંઈ રાજા હોય પણ એવું જ ખબર પડે બધું હાલ તો આગળ જાય. કેટલું બધું છે અહીંયા લોજ આવો ને તો અહીંયા આ મંદિરે તો તમે આવજો જરૂર આવજો કે બહુ મસ્ત જોયા જેવું છે. કા કૃષ્ણ સાણ ભેગું કરતા હતા જો આપણા ગામમાં છે ને ત્યાં સાણ ભેગું કરતા હતા સ્વામિનારાયણ ખબર છે તું શું ખબર છે તો જા બધું હાલ હાલ તો જો મોટી બધી મૂર્તિ છે સ્વામિનારાયણની. હાલ હાલ જોતા રહેજો તમે આગળ. બેડું લઈને પાણી ભરો. હા તો જો અહીંયા મુક્તિ વાળું અંદર જવાનું છે. અમારે નથી જતું કેમ કે કૃષ્ણને અંદર બીક લાગે. કા હાલ જવું તો હાલ ને જવું. કૃષ્ણ કે એક રોટલો લાવો જો કે ખાવા મી આ મસ્ત મૂર્તિ તું હાલવા તમે
શું છે? તો આ છે સ્વામી મંદિર. હાથી બોલ, હું પડે છે. તો એક મૂર્તિ અહીંયા છે, એક મૂર્તિ અહીંયા છે, એક મૂર્તિ વાંચી કરી અહીંયા સ્વામીને બેઠા, એટલે હું એ બાજુ નહીં જાઉં. તો આખું મંદિર કઈક આવું દેખાય બહારથી, બહુ મસ્ત છે. હાલો કૃષ્ણ, નીકળીએ. હાલો નીકળીએ, ધીરે ધીરે ઘેર બાજુ કે શંકર મંદિર જવું. હનુમાન બાપાનું મંદિર નથી દેખાતું. હાલ તો શંકર મંદિર જાય. હા બોલ, હું શું કીધું? હું સાંભળી નથી, હું કીધું કે નહીં જો શંકર મંદિર દર્શન કરી લઈએ. શંકર બાપા કે તો કૃષ્ણ કેવી રીતે દર્શન કરે, દરરોજ આવે કે નહીં? કૃષ્ણ તો બાપે ગયા ને દરરોજ. હાલ તો પરિક્રમા કરી લઈ, મને કૃષ્ણ આખે રસ્તે મને બતાવી દે. મમ્મી હાલ હાલ હાલ, નાની હું આ ગામમાં રહેતી જ ન હોય એવું કરે. હાલ હાલ હવે ના હાલ ફોટો પાડો, પેલા પરિક્રમા પૂરી કરી લે પછી ફોટો પાડો. હાલ હાલ હવે તો જો હવે આપણે હાન પડવા આવી, આપણે રસોઈ બનાવવાનું ટાઉન થઈ ગયું. કાં કૃષ્ણ, હા હું છું પેલા ડીવી ચાલકા, હા પેલા ડાડિયો અને જો કૃષ્ણ બેન પણ જાનવી બી આવી ગઈ કે હું એ મમ્મી ને ખાવાનું પડે. તો જો આપણે હવે રાંધવાનું ટાઉન થઈ ગયું, હાલો તો રસોઈ બનાવી નાખીએ. અને જો મારો વિડીયો ગમ્યો હોય તો લાઈક કરજો, શેર કરજો અને સબસ્ક્રાઇબ કરવાનું ભૂલતા નહીં. બધાને જય શ્રી કૃષ્ણ. બૂમ કર દે એમ નહીં, આમ બૂમ.